तुलसी एम लखे सठसाथे विरोध न करे प्रभु नव जना शस्त्री मर्मी प्रभु एटले भगवान सठ अने धनी धनवान मानस साथे पण विरोध न करो। 500 वर्ष पहला नु चिंतन जो तुलसी नु बहु संपत्ति वाला नो विरोध न करो। क्यारे कहीं होपारी डेडी कहीं नकी नहीं तुलसी लखे जा चौपाई आ गुजराती करिया तो बोला बापा लेखल है बराबर ने। प्रभु शस्त्री मर्मी प्रभु सठ धनी वैद वैद એટલે ડોક્ટર એનો વિરોધ ન કરે। ડોક્ટર કે ઈને ચોવા દે કે હું દાખલ કરીયા તો મુજે સગે વાલે કે અને ઉગો થી દે એ ઉભો થીણો કપે ને કા તું નરો ને ઈ ડોક્ટર કે ન ચોવા દે ડોક્ટર છે પડે પોતર અને તો કે ઉભો થીણ ન દિયા ન હું તું ઉભો થી મુકે નરો ની એટલે વૈદ સાથે પણ વિરોધ કરાય નહીં। પછી બંદી બંદી જન कवि कवि साथ अमुक एवा कवि होता जेने राज में एंट्री नती कारण के गमे त्यारे गमे प्रकार दुआ लखी नाखे एनु काई नक्की नहीं। भानस एटले रसोईयो रसोईयो साथे विरोधन कराय बाट कवि अने रसोईयो आटला जणा साथे शास्त्रो एम कहे छे विरोधन कराय। तो मारी छे मारी छे ने खबर हती के आ तो अने पछी तमे जो तुलसी लखे निगम नेति शिव ध्यान न पावा माया मृग पाचे सो धावा। निगम नेति शिव ध्यान न पावा निर्माण थेलू होय ने माया मृग पाचे सो धावा। राम रोष पावक अति छोरा सकल सुलभ कुल तो पुत्र दे तरसानन जोदा कदहि गीत गावा करि तोदा। श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम। तो आसक्ति आ शरीर में क्यारे आवशे सुर पंखा पण आवी हती। तुम समनो मो पुरुष समनारी अस संयोग विधि रचा बिचारी। तुम सम पुरुष नमो समनारी अस संयोग विधि रचा बिचारी। पंचवटी में शरीर रूपी पंचवटी में सुरपंख आवी छे ने पूतना आवी छे क्यारे आवी छे बे जणा नी गैरहाजरी। नंद बाबा एटले मन आपणु मन मथुरा तरफ भागे मथुरा एटले अभिमान देहाभिमान में आपणु मन फसाय। अने गो एटले इंद्रियो इंद्रियो एटले गायो गो एटले इंद्रियो बे जणानी गैरहाजरी। एक नंद बाबा नथी गया छे मथुरा में मन मथुरा तरफ भागे ओ अने गायो चरवा जाय थी धणमा। गो एटले इंद्रियो इंद्रियो विषयों में चरवा जाए इंद्रियो विषय में चरवा जाए अने मन मथुरा एटले अभिमान तरफ भागे तेर एने शरीर में आसक्ति अचींदी त्यां सुधी आसक्ति की ताकत ने अची सके। बे जना ने गैरहाजरी आवी पूतना अनेक बाड़कों ने मारती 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 बार थी तो अंदर थी तो बार थी भयंकर राक्षसी छे पण बार थी एने सुंदर रूप लीधो। मोटा घर नी वहु है ने एवी सूंडलो भरा एटला दागीना पहेर्या सूंडलो भरा एटला दागीना अने कोई पण बाळकना घरे जन्म थयो ने तो पूतना जाए मैया बधाई हो एम करी बाड़क ने रमाड़वाने बाने गोद में लिए स्तन ऊपर कालकूट झेर बाड़क झेर पीवे अने तरफड़िया मारी मारी ने मृत्यु पामे। एक बे नहीं भागवत में लिख्यु छे आवा हजारों बाड़कों ने मारती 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 पूतना भयंकर राक्षसी छे भयंकर पहाड़ जेवू तो एनु शरीर हतु असल में ज्यारे आवे त्यारे अने आवी नंद बाबाना गोकुळ में। गामना किनारे गोपीओ पाणी भरती थी कन्हैयानी वातु करती थी अंदरो अंदर के नंद बाबा नो दीकरो केटलो सुंदर छे बीजी एम के थोड़ो काळो छे वड़ी त्रीजी एम के थोड़ो कामणगारो छे ने पूतना ने नक्की थई गयुं आ बाळक अलग छे आटला बाळकोने हुं मारीने आवी पण कंसनो काळ हजी आव्यो नथी ने अहींया कदाच आवे एम छे। कारण के आ बधी एक ज छोकरानी वातु करे एटले त्यांथी पूतना आगळ वधी गोवाड़ियाओ चोरा उपर बेठा था ई आनी ज वातु करता था। वडीलो ગામના છોકરાઓ ગલીમાં પૂત કનૈયાની જ વાતો કરતા હતા કે વડો થયો તો આપણી સાથે ગાયું ચરાવવા માટે આવશે અને પૂતનાને નક્કી થઈ ગયું કે માનો ન માનો આ બાળક કંઈક અલગ છે વિશિષ્ટ છે। અબ વહાં સે સીધી પૂતના નંદ બાવાના ઘરે જવા માટે નીકળી રસ્તામાં એક ગોપી મળી એને કીધું બેન જય શ્રી કૃષ્ણ તો કે જય શ્રી કૃષ્ણ નંદ બાવાનું ઘર હવેલી બતાવશો
ઓલી ગોપીએ જોયું આમ નક્ષિક છે કોઈક મોટા ઘરની બહુ આટલા બધા દાગા. એટલે ગોપીએ કીધું નંદ બાવાના ઘરે જવું છે, સગા થાવ છો? બહેનોનો સ્વભાવ એક પ્રશ્ન પૂછે ને એટલે સામે પંચ પૂછે પો જવાબ દી. તો પૂતના કે નંદબાવાને ઘરે જવું છે. નંદબાવાને ઘરે જવું છે, શું કામ જવું છે? સગા થાવ છો? તો કે શું સાવ છો? તો પૂતના કે માસી થાવ છું. ઓહો, તો જપલું ખણીને આવ્યા હું. આ સજ સજ પ્રકાર છે. બહેનો પાંચ પ્રશ્નો પૂછે ત્યાં સુધી, નહીતર એને પૂછ્યું હતું ઘર બતાવો, પણ સીધે સીધું ઘર ન બતાવ્યું, પેલા બધું પૂછે. અને પૂતના એટલા માટે તો ગઈ હતી ને, કારણ કે સ્ત્રી પાસે સ્ત્રી સહેલાઈથી પહોંચી જાય. તમે જો બસમાં બે ભાઈઓ સીટમાં ભેગા, બસમાં મળી ગયું સીટ, એકાબીજાને બોલાવે નહીં, ડોળા જ કાઢતા હોય, આખ્યું કાઢી બેઠે છેટ ઉતરે ત્યાં સુધી. અને બહેનોમાં આવું ન હોય, બહેનો ધીમે ધીમે પહોંચી જાય, ઘસરતા ઘસરતા પહોંચી જાય અને બધું પૂછી લે, દેર કેટલા અને જેઠ કેટલા, દીકરા કેટલા, બધું બહેનો અંદર અંદર એવા સંબંધ. અને એક પ્રશ્ન તો ખાસ પૂછે, સાસુ બેઠા છે ગયા? આ એક જય સિયારામ. ત્યાં વળી બીજી નિશા કો નાખે, આ બેઠી કડે ધડ બેઠી છે. અમારે તો ઘણા પિંડદાન કરો, પણ હવે જાય તેથી મેળ પડે. પણ સહજ છે ને સાહેબ, હૃદય પ્રધાન છે સ્ત્રી છે ને, પુરુષ બુદ્ધિ પ્રધાન છે. બેનો તમે જો, નહીતર હવે તો ઊંધું થઈ ગયું, નહીતર હાર્ટ એટેક મોટા ભાગે પુરુષોને વધુ આવે, હવે તો બેનોને પણ આવે છે. કારણ કે જ્યારે આમ દુઃખ પડે એટલે રડી લે, હસી લે. આ તો આપણે છે ને પુરુષ છે ને કોઈને કહીએ ન શકે, સહીએ ન શકે એમને. તો નંદબાવાને ઘરે જવું છે તો કા અને આંગળી ચીંધીને કીધું, ઓલા બે ઝાડ દેખલા ને યમલા અર્જુનના બે ઝાડ જોરદાર હતા, બધાને એણે રસ્તો બતાવ્યો હતો. નિશાની ઝાડની દેવાથી મોટા ઝાડ હતા નંદબાવાના આંગણામાં વચ્ચો વચ્ચે. તો કે યમલાર્જુનના બે ઝાડ દેખાય ને તો કે વોહી નંદબાવા કા ઘર. આવી પૂતના, યશોદાજી લોબીમાં બેઠા હતા અને કનૈયો પારણામાં સૂતો હતો. આવીને કીધું, મૈયા બધાઈ હો, બધાઈ હો, આપકે ઘર લાલો ભયો હે, બધાઈ હો. યશોદાને એમ થયું કે ભાઈ કોણ, હું તો આને ઓળખતી નથી, છે કોઈક મોટા ઘર. અને એ વખતે એમ કોણ હશે? એટલે કનૈયાએ પારણામાં સુતા સુતા કીધું, મા તું આને નથી ઓળખતી, પણ હું આને બરાબર ઓળખું છું, કારણ કે આ તો નારાયણ છે ને, ઓળખે ને સાહેબ. અતિથી દેવો ભવ, અતિથી દેવ કહેવાય ને એમ, અતિથી દેવો ભવ. એટલે ભગવાને કીધું, આજે હું દેવ કરી દઉં, દેવો ભવ. પૂતના એવી અતિથિ હતી કે એની પુણ્યતિથિ થાય ને એવું નક્કી કરી નાખ્યું, મર્યા પછી પુણ્યતિથિ થાય, એ અતિથિની પુણ્યતિથિ થાય ને. આવી લીધો ગોદમાં, કનૈયાએ આંખ બંધ કરી દીધી. પૂતનાની ગોદમાં આવ્યા પછી ભગવાન કનૈયાએ આંખ બંધ કરી. રહસ્ય ભાગવતમાં લખણ બાપા ડોંગરે બાપાએ બહુ આના કારણો લખ્યા છે, રહસ્ય ભાગવત ડોંગરે બાપાનું, કે પૂતનાની ગોદમાં આવ્યા પછી ભગવાને સુકામ આંખ બંધ કરી. એક સંતે કીધું કે પૂતના સ્ત્રી છે, અવધ્ય છે, એને મરાય ને, પણ માર્યા વગર છૂટકો નથી. પણ શાસ્ત્રોમાં એમ કીધું છે, સ્ત્રીને મરાય નહીં. ઢોલ ગવાર પશુ ક્ષુદ્ર નારી યે સબ તાડન કે અધિકારી. બહુ ચર્ચાસ્પદ ચોપાઈ છે રામાયણ. ઢોલ આટલા જણાને મારવાના અધિકાર, ઢોલને પણ એમ આરતી ઉતારો અને શ્રીફળ વધારીને એમ કહ્યું, બાપા વાઘ તો વજે ન, એને મારવો પડે. ઢોલ ગવારને પણ મારો ત્યારે, શુદ્ર પશુને પણ લાકડીથી, અને નારી આજના યુગમાં આવું બોલવું એ પણ બહુ અઘરું છે, પણ હકીકતમાં એવો અર્થ નથી. તુલસી આવી ચોપાઈ લખે નહીં, સિયારામમય સબ જગ જાની, જગતની બધી જગદંબાઓને જે જગદંબા માને એ સ્ત્રીઓને મારવાની વાત ન કરે. હકીકતમાં આપણે અર્થો નથી સમજતા. આમાં ચાર જણા જ બતાવ્યા છે, ઢોલ ગવાર ક્ષુદ્ર પશુ નારી
પશુનારી શબ્દ એક છે, પંચનાય ચાર એક અર્થ. બીજો તાડન શબ્દ વાપર્યો છે, તાડનનો અર્થ મારું એવો થોડો થાય. રામાયણના અર્થો સમજ્યા વગર હમણાં હમણાં બહુ વિવાદ થયો હતો બિહારના શિક્ષણ મંત્રી, જેણે એમ કીધું કે તુલસી આવી ચોપાવી લખ્યું છે. મૂર્ખને એ ખબર નથી કે હકીકતમાં આનો અર્થ જ ખબર નથી એમ. અને એણે એમ કીધું કે તુલસી આવું લખ્યું છે. રામ જાણે કોણ બનાવી દે છે આવાને શિક્ષણ મંત્રી. ઢોલ ગવાર તાડન કે અધિકારી એમ લખ્યું છે. તાડનનો અર્થ શું થાય? તાડન શબ્દ ઉર્દુ છે સાહેબ. તાડન કા અર્થ હોતા હે મારવાની વાત જ નથી કરી તુલસીદાસજી આ પાંચ જણાને. તાડન કો જો આપણે ઘણી વખત બોલતા હોઈએ, બાપા હમને ઈસે પહેલી બાર દેખા ઓર ઠીક સે તાડ લિયા, હું આને બરાબર સમજી લીધું. આ પાંચ જણાને બરાબર ઠીકથી સમજવું, જેમ તેમ એની સાથે વર્તન ન કરવું. ઢોલ કદાચ ઉતરી ગયો ને તો એને પના પકડતી ચડાવી લેવાય, એને મારીને ન ખાય, એને ઠીકથી સમજો. સમજવાની વાત કરી છે. ગવાર માણસ છે એને પણ થોડુંક આમ આમ આડોવડું કરીને એને બરાબર કરી લ્યો. પશુને પણ કાંઈ, એ તો પશુ છે, એને પણ ઠીકથી સમજો. અને સ્ત્રી ભારતની આરે નારીને પણ શાસ્ત્રો એમ કહે છે, તુલસી એમ કહે છે, એને સારી રીતે સમજો તો જ તમે એના એક અર્થમાં એના હૃદયમાં સ્થાન મેળવી શકશો. આ તો સમજવાની વાત છે, એને મારવાની વાત જ નથી કરી. જો આપણે ઘણી વખત બોલતા હોઈએ, એક ઉર્દુમાં શાયર શેર છે કે તાડને વાલે કયામત કી ખબર રખતે હૈ, એટલે તાડને વાલે કયામત કી ખબર રખતે હૈ, રહેતે તો જમીન પર લેકિન આસમાન કી ખબર રખતે હૈ. તમે ઈસે પહેલી બાર દેખા ઓર ઠીક સે તાડ લિયા, ક્યાં મારવાની વાત જ આવી છે? બિલકુલ મારવાની વાત નથી. ભારતની આર્ય નારીનું ગૌરવ વધાર્યું છે. સ્ત્રી ગમે એટલું કરે, અપરાધ કરે, એને અવધ્ય છે. તુલસી એમ કહે છે એને મરાય નહીં, એને ઠીકથી સમજો. સિયારામમય સબ જગ જાની કરહું પ્રણામ જોરી જુગપાની. શાસ્ત્રો એટલા ગહન છે, અધિકારી માણસ પાસેથી જો આપણને ખબર ન પડે તો સમજવું જોઈએ. બાકી નિંદા કરવી, કારણ કે સનાતન ધર્મના મૂળ જેટલા ઊંડા છે સાહેબ. વાતો ભલે ભલે ગમે એમ કરતો, પણ જ્યારે ડિબેટમાં ઉતરે એટલે બધા ભાગી જાય છે, કારણ કે આના મૂળ સાચા છે ને ભાઈ. હે, સહજ રીતે કહીએ તો કહેવાનો સુર બધી સંપ્રદાયો. તુલસીને તો લખવું પડ્યું, દંભીને નિજમતી કલ્પ કરી પ્રગટ કીએ બહુ પંથ. વર્ષા ઋતુના વર્ણમાં દંભીને નિજમતી કલ્પ કરી, દંભીન માણસોને જેને જેમ ફાવે એમ સંપ્રદાય ઊભી કરી કે અમે આમાં માનીએ. અમે પાછો મળે અહીં ત્યાં ઓતે કોઈ રહે નતો, આ સાંજે મેં અચીવી ન. અમદાવાદમાં એક માણસ ભૂલો પડ્યો, એને જાઉં તું 60 ફૂટ, ગુજરાત હાઉસિંગ બોર્ડે મકાન બનાવ્યા ને 60 ફૂટ મોટો પહોળો રસ્તો દિલ્હી હાઉસિંગ બોર્ડમાં. તો એક જણાને પૂછ્યું, ભાઈ મારે દિલ્હી હાઉસિંગ બોર્ડે મકાન બનાવ્યું ને એમાં મારા સંબંધી રહે છે, મને કે કોઈને પૂછે પણ કોઈ જવાબ. એમાં એક જણો મળ્યો, એ કે મને ખબર છે, હું બતાવું. ઉભા રહ્યું, ભાઈ વાહ વાહ, ઓલો કે યાર હું પૂછી પૂછી થકી ગયો, હું કહેડી સિટી માડું ન તે મળ્યું. ખરેખર તો જો આભાર. તો ક્યાં જવું છે? કે દિલ્હી હાઉસિંગ બોર્ડના મકાન છે ને 60 ફૂટ મોટો પહોળો રસ્તો અમદાવાદમાં. તો ઓલો કે હું તમને બતાવું. તો કે તમારો આભાર ભાઈ, કેટલા માડું મળ્યા, કોઈ મૂકે વતા નથી, હું જાઉં તો સગા રહેતા હોઉં તો વેંજણો હોય એમ. તો હું તમને કહું. પછી કીધું કે જો અહીંથી તમે સીધા હાલ્યા જાઓ, 10 મિનિટ ચાલશો ને એટલે 4 રસ્તા આવશે, એમાં જમણા હાથે વળી જાજો. જમણા હાથે 5 મિનિટ ચાલશો ને એટલે પાછા 2 રસ્તા આવશે, એમાં ડાબા હાથે વળી જાજો. ડાબા હાથે વળી જશો એટલે સીધી એક લીમડાની લાઈન આવશે, એ લીમડાની લાઈન ક્રોસ કરશો એટલે પાછા 2 રસ્તા આવશે, એમાં જમણા હાથે વળી જાજો, એમાં એક સરકારી હોસ્પિટલ આવશે, હોસ્પિટલનો પાછળનો દરવાજો ખુલ્લો હોય તો એમાંથી નીકળી જાજો, પાછળ 4 રસ્તા આવશે, એમાં જમણા હાથે વળી જાજો, ત્યાં એક રામ વિજય હિન્દુ હોટલ આવશે, એની પાછળની ભાગમાંથી એક ગલી જાય છે, ત્યાંથી સીધા નીકળશો એટલે 2 રસ્તા, ત્યાં એક કુલ્ફીનું કારખાનું છે, અને ત્યાંથી જરાક આગળ વધ્યા એટલે ઓ જે હણે હીરા નકશો મુજે મગજ મેં નહીં રહે. નહીં નહીં બોલો કે ભાઈ હું બતાવું છું, ઉભરે ઉભરે તો બાકી છે, હું તમને બતાવીશ એવું કોઈ નહીં બતાવે. એ કે હા પછી તો પછી ત્યાંથી સીધા જાઓ એટલે
વળી પાછા ચાર રસ્તા એમાં બે બે એમાં રામવિજય હિન્દુ હોટલની પાછળ સીધે સીધા કુલ્ફીનું કારખાનું એનાથી આગળ વધ્યા એટલે એક નાનકડી ફેક્ટરી આવે છે એ ફેક્ટરીના પાછળના ભાગેથી પાછા બે રસ્તા એમાં ત્યાંથી સીધા આગળ વધશો એટલે 60 ફૂટ મોટો પહોળો રસ્તો એમાં ગુજરાત હાઉસિંગ બોર્ડે બે બાજુ મકાન બનાવ્યા છે એમાં ત્રીજા નંબરની લાઈનમાં 60માં નંબરનું મકાન એ તમારે કુટુંબીનું ઘર વાહ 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 બોલો કે હવે જાઉં હણે વેના તેરું વતાય તે છે હવે ત્યાં જવામાં ફાયદો નથી કેમ તો કે તમારા સંબંધી તો બે વર્ષ પહેલાં મકાન ખાલી કરીને વ્યા ગયા છે તાડી અધ કલાક થયા મથાકોટ કોલા કે તઈ સીધે સીધું કહી દીધું હોત તો ત્યાં કોઈ રહેતું નથી એમ ઘણાએ શું કીધું યોગમાં માનો ઘણા વરી છે અસી ધ્યાન મેં માન્યું ઓમ શાંતિ ઓમ શાંતિમાં માની ઘણા એમ કે અમે ફલાણામાં માનીએ ઘણા એમ કે અમે ધ્યાનમાં માનીએ ઘણા એમ કે યોગમાં પાછું બધાએ ત્યાં કીધું એમ કે ત્યાં કોઈ રહેતું નથી રસ્તાએ તો બધાએ બતાવ્યા સાહેબ પણ ત્યાં કોઈ રહેતું નથી સનાતન ધર્મ તો રાજમાર્ગ હતો સાહેબ પણ રાજમાર્ગ ઉપર ચાલવું માણસોને ફાવ્યું નહીં કારણ કે ગીડ રાજમાર્ગ હોય ને એના ઉપર ગીડદી હોય અને ગીડદીમાં આપણે હોઈએ ને તો દેખાઈએ નહીં જરાક અલગ થયું દેશજો વાંધો એ હતો સંપ્રદાયો એટલે ફાટી નીકળી અને હિન્દુસ્તાનની દુખતામાં નબળામાં નબળી જો કોઈ નસ હોય ને તો હિન્દુઓની સનાત આ સંપ્રદાયો છે સાહેબ આ વાળાઓ છે સબસે પહેલે હમ હિન્દુ હૈ જ્ઞાતિ ચાહે કુછ ભી હો નહીતર કઈ સાહેબ સોનાની ચીડિયા ગણાતી આટલી હદે પહોંચે કે દંભીન નિજ મતિ કલ્પ કરી પ્રગટ કિયે બહુ બમ કાયમ કે યોગ કરો એક જણો તો હમણાં કહેતો હતો ખરેખર મજાક વાત કરી મને કે મારા જ કથા કરો ને બધું બરાબર છે પણ યોગ માથે ચડી જાઓ કી જાડતે ચડનું હોય તી ચેતે ના ના અહીં યોગ માથે ચડી દો હા જો યોગ માથે કી જાડતે થોડો ચડનું હોય યોગ માથે ચડી તો કે એમ નહીં ધ્યાન ધ્યાન કરવાનું હોય મેં કીધું ધ્યાન કરવાનું ન હોય ધ્યાન રાખવાનું હોય ધ્યાન રાખીએ તો ઘણું છે માણસ વાર રાખે એના કરતા વ્યવહાર રાખે એ જરૂરી છે પીપા પાપ ને કીજીએ ને પુણ્ય કિયા 100 બાર ચોરી ન લઈએ દોકડું તો દીધું 1000 વાર પીપા ભગત કીધું આપણા ભાવનગરની પાસે પીપાઓ આવશે સાહેબ બહુ જબરદસ્ત સંત થઈ ગયા એને કીધું પીપા પાપ ન કીજીએ ને તો પુણ્ય કિયા 100 બાર કોઈને નડીએ નહીં ને તો સમાજ સેવા છે પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા 100 બાર અને ચોરી ન લઈએ દોકડું તો દીધું 1000 જેજા ઉધારા ગણ્યા એની કે દઈ દઉં ને તો ના ન જાય ઉછીના લીધા છે ને એને દઈ દઈએ ને ખાલી તો એ દાન છે પણ અમુક તો લેવામાં પીછેહટ કરતા જ નથી એક જણો તો એક જણા ઘરે જઈને કીધું તમારે ત્યાં ઉઘરાણી આવતા હતા મારા 2 જોડી ચંપલ ફાટી ગયા અને તમે મને આપતા નથી પૈસા ઓલો કે આ ફળિયામાં પાડિયા દેખાય ને બધા લેણિયાતના જ છે તું તો ચંપલ ફાટવાની વાત કરે છે અહીંયા મરી ગયાના દાખલા છે તો કેવાનું આસક્તિ સ્ત્રી અવધ્ય છે ભગવાને આંખ બંધ કરી કે પુત્રને માર્યા વગર છૂટકો નહીં એટલે સંકોચથી આંખ બંધ કરી બીજી કથા એક સંતે કીધું ભગવાને આંખ એટલા માટે બંધ કરી કે કોઈ પણ જીવ પુણ્ય વગર ભગવાન સુધી આવી નથી શકતો તો પુત્રના આ જન્મના ને ગયા જન્મના ક્યાં પુણ્ય છે એ તપાસવા માટે ભગવાને આંખ બંધ કરી કારણ કે આ દલીલ જોરદાર છે સન્મુખ હોઈ જીવ જબ મોહી જન્મ કોટી અગનાસહી તબહી મમ દર્શન ફલ પરમ અનુપા જીવ પાઈ નિજ સહજ સ્વરૂપા તો ભગવાને વિચાર્યું પુત્રને આંખ દેવાય નહીં કારણ કે આને હું દ્રષ્ટિ આપીશ તો આને મારા સ્વરૂપનું જ્ઞાન થઈ જશે તો એ જે કરવા આવી છે એ કરશે નહીં તો મારે લીલા કરવી છે એ થશે નહીં એટલે ભગવાને આંખ બંધ કરી એક સંતે કીધું ભગવાને કનૈયાને શંકરનું ધ્યાન કરવા માટે આંખ બંધ કરી કે બા ઝેર દેવા આવી છે ને મહાદેવ ઝેર પચાવવાની આદત તમારી છે
आवो ने आमा कंईक मदद करो। हवे आमा मारू काम नथी एटले महादेव ना ध्यान माटे कन्हैयाए आंख बंद करी, पण जे कारण होय ते आंख बंद करी पहला तो झेर पीधुं अने पछी मंड्या प्राण चूसवा। आहा, एक घड़ी बे घड़ी त्रीजी घड़ी तो अकड़ाई गई। पूतना कहे बालक मने छोड़ी दे छोड़ी दे। कन्हैयो के मने पकड़ता ज आवड़े छे, छोड़ता आवड़तुं नथी। अने भाई दंभ केटली वार छूपू रिये, असल रूप में सुंदर रूप लईने आवी हती, रूप छूटी गयुं, भयंकर राक्षसी बनी गई। आकाश मार्गे लईने कन्हैयाने उड़ी, बालक मने छोड़ी दे, अकड़ावा लागी। कन्हैयो के मूकू नहीं, संसार सागर माथी छोड़ी दऊं। અને પ્રાણ ચૂસ્યા, આકાશ માર્ગમાં જ પુત્રને મારી નાખી, પ્રાણ ચૂસ્યા। હવે ભગવાને વિચાર્યું આને ઘા ક્યાં કરવી, કારણ કે રાક્ષસ પુત્રનું શરીર એટલું પહાડ જેવું શરીર, વિચાર કર્યો કે આને મારી મરશે તો અગ્નિ સંસ્કાર માટે લાકડા કેટલા જોશે ખરેખર। એટલે આમાં લખ્યું છે કે ગોકુળની બાજુમાં એક કંસ રાજાનો બગીચો હતો, ફાર્મ હાઉસ જોરદાર, એ એટલા હજારો ઝાડવા હતા। ભગવાને એ બગીચા ઉપર ઘા કર્યો, પણ જેવી ઘા કર્યો ને અનેક લાકડા ઝાડે ભાગ્યા પાડતી ગઈ। ભગવાને વિચાર્યું અગ્નિ સંસ્કારની વ્યવસ્થા ભેગી થઈ જાય, લાકડા તો જોશે ને। પૂતના મરાણી આને આકાશમાંથી દેવતાએ જય જયકાર બોલાવ્યો, વૃંદાવન વિહારી લાલ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય। આ શક્તિ મરાણી આને નંદ બાવા દોડતા આવ્યા, જોયું યશોદાજી આવ્યા ઘરમાંથી બહાર નીકળ્યા તો ઓલી બાઈ ન મળે ને કનૈયો ન મળે, ગયા ક્યાં, પણ આમ દૂર જોયું તો એ કનૈયો પહાડ જેવું શરીર પુત્રનું એના ઉપર રમતો હતો, ઓલી મરેલી પડી છે। અને યશોદાજી હળી કાઢી કૃષ્ણને તેડી લીધો। અરે ગોપીઓએ કીધું માં જેને તેને તું છોકરા સોંપી દેશે, આ તો સારું થયું બાળક બચી ગયું, બીજું કંઈક થાત તો હાલો હવે તો હવે ગૌશાળામાં કાંઈ થાય એટલે સીધો ગૌશાળામાં ગંગી ગાયનું પૂછડું, પહેલાં તો છાણમાં રગદોડ્યો ગૌમૂત્રથી નવડાવ્યો, પછી ગંગી ગાયનું પૂછડું ફેર્યું ને કીધું અમારા કનૈયાને લાલાની જેની નજર લાગી હોય, ગંગી ગાયના પૂછડામાં જાય આના પૂછડામાં। પૂતના મરાણી કંસને સમાચાર મળ્યા, શું વાત છે પૂતના, હા એમાં સખટાસુર ઊભો થયો, કીધું મહારાજ ચિંતા ન કરો, એની શું તાકાત છે હું મારી નાખીશ। અને અહીંયા કૃષ્ણ 108 દિવસના થયા, પહેલી વખત પાસું ફેરવ્યું પારણામાં કનૈયાએ, યશોદાનું ધ્યાન ગયું, ગોપીઓને કીધું જલ્દી આવો, જો મારા બાળકે પહેલી વાર પાસું ફેરવ્યું છે તો ઉત્સવ કરવો જોઈએ। તો કે માં પાસા ફેરવાનો ઉત્સવ ન હોય, નામકરણ હોય તો ઉત્સવ હોય, છઠ્ઠીનો ઉત્સવ હોય, છોકરો પાસો ફેરવ્યો એનો ઉત્સવ। યશોદાજી કે હા ઉત્સવ કરવો છે, કારણ કે જ્યારે મારા ઘરે કનૈયો આવે ને ત્યારે કોઈ ગોપીએ ભેટ નહોતી લીધી અને ખટકો રહી ગયો છે, બ્રાહ્મણોની તો હું રોજ પૂજા કરું છું પણ એની ગોવાળીજી મારે, જો ગરીબોને આપવું છે એ શબ્દ યશોદાજીએ નથી વાપર્યો, શું બોલ્યા ખબર, મારે ગોવાળીઓની ગોપીઓની પૂજા કરવી છે અને ઘરે પ્રસંગ વેત કંઈક ડઈ શકું ને, બાણું તો જોઈએ ને, એટલે કીધું ઉત્સવ કરવો છે, કાલે મારે આખા નગરને શણગારવું છે અને મારે ગોવાળીઓને ગોપીઓની પૂજા કરવી છે, બ્રાહ્મણોની તો હું રોજ કરું છું હવે એની જરૂર નથી। તેદીનો એક ખટકો રહી ગયો હતો વ્યવહારમાં, તેદી ગોપીઓ કાંઈ લીધું નહોતું, માં આજે અમારે આપવાનો દિવસ હોય, યશોદાને એમ કે હવે દઉં। નંદ બાવાને કીધું કે ઉત્સવ, અરે પણ ઉત્સવ શેનો કરવો, નંદ બાવા કે યશોદાજી કે પાસું ફેરવ્યું ને કનૈયાએ પારણામાં પહેલી વખત પાસો ફેરવ્યો તો કે એનો ઉત્સવ હોય, આપણે એને નામ શું આપશું, યશોદાજી કે નામ આપીએ ને અંગ પરિવર્તન, ઉત્સવ જો નામ અંગ પરિવર્તન। ભાઈ અહીંયા તો સાહેબ કૃષ્ણને છીક આવે ને તોય ઉત્સવ, કૃષ્ણ રડે તોય ઉત્સવ, જીવનમાં જ્યારે સત્ય આવે ને એટલે આખું જીવન જ ઉત્સવ બની જશે। આખા નગરને શણગાર્યું નંદબાવાએ, ઠેર ઠેર મંડપ બંધાણા અને ગામની બહાર એક હવન કર્યો, પૂજા કરી અને ગોવાળીઓ અને ગોપીઓની લાઈન લાગે। યશોદાજીએ નંદબાવાએ તો ચાવી જ આપી દીધી યશોદાને, આલે આ ચાવી આપણા ઘરે કાલે પ્રસંગ છે છૂટા હાથે વાપરજે, કેટલી સાહેબ આને કહેવાય દાંપત્ય જીવન, તારાથી જેટલું એક સત્કર્મમાં સાહેબ પત્નીએ પતિની રજા લેવાની જરૂર ન પડે, સારા કામો વાપરવું હોય ને તો પૂછવાની જરૂર ન પડે। યશોદાજીને ચાવી આપી દીધી, નહીં તો એમ કે ને કે એત્રો ડીજ કામ નહીં, એમ નહીં તને જે ઠીક લાગે, ઈશ્વરે જ્યારે સમય આપ્યો ને ત્યારે વાપરવું છે।
बाकी 51 रुपया लखवा लखावा लखावा हो क्या फाड़ा माने पत्नी ने रजा लेवी पड़ती है तो इनके दाम्पत्य जीवन न चवाय नहीं तेरे गामड़ा गाम में बापा छोकरा गणपति उत्सव राख्यो गणेश चौथ गणपति वेराई ने तो फाड़ा नी बुक लई ने गया एक शेठ नी दुकान बापा आमा नाम लखावो कई अमने बधाय तमे मोटा शेठ छो तो बापा के लखो 25 रुपया अरे छोकरा के बापा 25 रुपया भले नाम लखाओ तो राम भरोसे तो छोकरा के राम भरोसे शू काम तमारू नाम लखाओ ने के तमे लखाओ तो बीजा लखाओ बोलो के एम नहीं 25 नहीं 50 लखो पर राम भरोसे लखो छोकरा के बापा तमने तो के 100 लखो 200 लखो 500 लखो पर राम भरोसे छोकरा के बापा तमे नाम लखाओ तो बीजा तमारा ना 1000 लखो पर राम भरोसे अरे पर काका तमने वांदो हूं तो के तमारी काकी ने घरे खबर पड़ी जाए आमा नाम हो तो राम भरोसे में खबर न पड़े है तो आमा कई संतो एम कहे धीरज धर्म मित्र अरुणारी आपति काल पर खीए चारी चार जना की परीक्षा विपत्ति में था धीरज धर्म मित्र अरुणारी आपति काल पर कीने तारी श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम धीरज धर्म मित्र अरुणारी आपति काल पर कीने तारी श्री राम जय राम जय जय राम चार जना ने परीक्षा विपत्ति में थाय यशोदा जी ए बधाई ने पूजा करे छे गरीबों ने आपू छे शब्द नहीं वापरे खाली कारण के दान आपू हो ने तो नम्र थई ने आपीए ने आपणे कारण के आवनार मां पण साहेब ईश्वर छे भले गमे अड़ो मारू है पण आवनार मां ईश्वर छे कोई ने गरीब कियो तो भगवान ने खोटू लागे कारण के भगवान ना बधाय दीकरा छे ने कोई गरीब छे ज नहीं भिखारी ने गरीब ने अड़ो नचणो साहेब कारण के भिक्षुकांड एक संस्कृत में श्लोक है भिक्षुकांड नैव भिक्षन्ति बोधयन्ति गृहे गृहे बापा भिक्षुको जो भिक्षा लेवा माटे आवे छे ने भिक्षा लेवा नथी आवता घरे घरे बोध देवा आवे छे शू भिक्षुकांड नैव भिक्षन्ति बोधयन्ति गृहे गृहे दीयताम दीयताम लोकाः हे मानसो आपो आपो अदातुम फलमिद्रुषम શું બોધ આપે છે ભિક્ષુકાઃ નૈવ ભિક્ષંતિ બોધયંતિ ગૃહે ગૃહે દીયતામ દીયતામ લોકાઃ અદાતુમ ફલમિદૃશમ આપો આપો અને નથી આપ્યાનું ફળ અમે છીએ હે નહીતર તમારી આ દશા થશે भिक्षुका नैव भिक्षन्ति बोधयन्ति गृहे गृहे दीयतां दीयतां लोकान् अदातुं फलमिद्रुषम् एक एक गोवाड़ियाओं की पूजा करे तिलक करे यशोदा जी एमा कारण के यज्ञ पूजन थातु हो तो दीकरो एटले गाड़ा नीचे जोड़ी बनावीने सूड़ाव्यो तो एमा छकटा सूर आव्यो पुत्रानो भाई छे ગાડા ઉપર બેઠો એને એમ કે હવે હમણાં મારી નાખો કનૈયાએ વિચાર્યું મામાએ રમકડું બીજું મોકલ્યું છે લાત મારી ગાડું વળી ઊંધું શકટાસુર નીચે દબાઈને મરાણો આને દેવતાએ જય જયકાર બોલાવ્યો કૃષ્ણ કનૈયા લાલ કી જય શકટાસુર ગયો હે અને તૃણાવ્રતને મોકલ્યો વંટોડિયાનું રૂપ લઈને આવ્યો તૃણાવ્રત એણે વિચાર્યું કે કૃષ્ણને જીવતો લઈ જાઉં ને કંસને સોંપું તો રાજા ઈનામ આપશે અહીંયા આખી આખું ગોકુળ ધૂળની ડમરીઓથી ભાઈ ભયંકર વાવાઝોડું પતરા મંડ્યા ઉડવા યશોદાજી કૃષ્ણને નીચે સુડાવીને જાય ને અને તૃણાવ્રત આવ્યો કૃષ્ણને ઉપાડ્યા વંટોડિયો છે પાછે પવન તનય શિરનાવા પાછે પવન તનય પવન જ છે વંટોડિયા એક વખત પવન ને કીધું પવન તારામાં અમારામાં ફેર નથી આપણે બે
તું એ પવન છો ને વંટોડ્યું છે આમે પવન અહીં પણ તું જાય ને એટલે માણસો રાજી થઈ જાય આહા પવન આવ્યો નીંદર આવી જાય માણસોને અને આમ વંટોડ્યો છે વિના બબો ટોકરા ગાર્યું લી તો તારે ને મારામાં ફરક શું અને પવન બાપા જવાબ દે ને એ ગાલ નોંધ કરી દે વંટોળીએ કે છે વંટોળિયા તું પવન જ પણ યાર તો આંટી આય ને તું ખાલી આંટી છડી દે તું પવન જ સાહેબ હે એ માડું રોગી આંટી છડી દે ને આંટી પડી દે તો પવન તો આપો આપ પવન તો આય જ એ પાણ પાંજી ખાલી આંટી મુજી આંટી છડિયા ને અહંકારની એક ખીલી આપણે માળો અહંગ ન તૂટવો જોઈએ ખાલી ખીલી આમ ઊંધી વાળી દઈએ ને વંટોડિયો આવ્યો કૃષ્ણને લઈને આકાશ માર્ગે ઉડ્યો અને ઉપર જતો હતો ત્યાં સુધી તો વાંધો નહીં પછી મથુરાનો માર્ગ પકડ્યો કનૈયો કે એમ ના લે ભાઈ પાર્ટનરશીપ ઈ પાર્ટનરશીપ સીધો હાલવાની આપણી વાત હતી આમ આડું નહીં અને વજન વધાર્યું કનૈયાએ શીલા જેવું અને તૃણાવર્તને કે નંદ બાબાના આંગણામાંથી શીલા તો નથી લઈ આવ્યા ને અને ભગવાને એટલું વજન વધાર્યું તૃણાવર્તના પ્રાણ આકાશ માર્ગે ઉડી ગયા તૃણાવર્ત મરાણો આને દેવતાએ જય જયકાર બોલાવ્યો વૃંદાવન વિહારી લાલ કી જય તૃણાવર્ત એટલે વંટોડિયો વંટોડિયો એટલે વિમાન ગાડું સકટાસુર પૂતના ઢીંગલી બાણીઓ તોફાની જેટલા જેટલા રમકડા મોકલે બધા તોડી નાખે મામાના કોઈ રમકડા જ ન રહીએ અને પછી ભગવાન ગર્ગાચાર્ય મહારાજ ને વસુદેવજી મોકલે છે યાદવોના પુરોહિત છે નામકરણ સંસ્કારનો વિધિ આવે કારણ કે ભગવાન પણ આ દુનિયામાં જ્યારે માણસ બનીને આવે ત્યારે નામની એને પણ જરૂર પડે કારણ કે વ્યવહાર ચલાવવા માટે નામ જરૂરી છે અને અયમહી રોહિણી પુત્રો ગર્ગાચાર્ય મહારાજ સૌથી પહેલા રોહિણીના પુત્રનું નામ પાડતા એમ કહે છે આ બાળક યાદવોની સંગઠન શક્તિ ટકાવી રાખશે એટલે એનું નામ આમ પાડ્યા તો સંકર્ષણ બલરામનું એક નામ છે સંકર્ષણ અને બળ અધિક છે એથી એનું નામ પાડું છું બલરામ બલરામજી મહારાજ કી જય અને કૃષ્ણનું નામ પાડતા ગર્ગાચાર્ય મહારાજ સહજ બિરાગ રૂપ મન મોરા ભયે ચકિત જીમિ ચંદ્ર ચકોરા ગર્ગાચાર્ય કહે છે યશોદાને માં આ કૃષ્ણનું નામ પાડવામાં તો મારું નામ ભૂલાઈ જાય છે સહજ બિરાગ રૂપ મન મોરા ભયે ચકિત જીમિ ચંદ્ર ઉપમા શેની આપી ચંદ્ર ને ચકોરી ની કે જેમ ચકોર પક્ષી ને ચંદ્ર માટે જેમ ધ્યાન લાગે એમ આ બાળકને જોઈ આમ તો જનક મહારાજ બોલ્યા છે રામાયણમાં કે હું ગુણમાં કે નામ રૂપમાં માનતો નથી મારી પાસે કોઈ રૂપ ટકે નહીં નિરાકારને માનનાર વ્યક્તિ પણ રામને જોયા પછી ભયે ચકિત જીમિ ચંદ્ર ચકોરા બાપા વાત નોંધ કરવા જેવી ખરી કે ચંદ્રને ચકોરીનું દ્રષ્ટાંત શું કામ આપ્યું પ્રેમ પ્રેમમાં પ્રેમના દાખલા આપો કે ભાઈ આનો પ્રેમ કેવો ભગવાન સાથે કોઈનો પ્રેમ કેવો પણ પ્રેમ ઘણા કરે છે આપણે ભજનોમાં એમ કહેવાય કે વીછણ એના બચ્ચાને પ્રેમ કરે સોંપી દે શરીર પોતે મરી જાય કૂંજળ એના બચ્ચાને પ્રેમ કરે આઠ આઠ મહિને મેરામણથી આવીને પાછી ઓળખી લે બરાબર છે બપૈયાને આ બધા હેત હેતની વાતો કરી છે પણ છેલ્લામાં છેલ્લ બધાનો પ્રેમ છે નો ડાઉટ પણ પ્રેમનું છેલ્લું દ્રષ્ટાંત આપવું હોય ને છેડા જે કે પાંજી ભાષામાં જો તો એ વખતે દ્રષ્ટાંત આપવું હોય તો ચંદ્રને ચકોરીનું અપાય શું કામ શું કામ ચકોરી કાવ્ય કવિ કાલિદાસે લખ્યું છે દુનિયામાં કવિ ઘણા થઈ ગયા પણ કવિ કુલગુરુની પદવી એક જ વ્યક્તિને મળી છે કાલિદાસને હજી સુધી બાકી કોઈને નથી મળી બાબા કવિઓના કુલગુરુની પદવી આમ તો કાલિદાસે ઘણા બધા ગ્રંથો લખ્યા અભિજ્ઞાન સંકોતલમ મેઘદૂત રઘુવંશ
પણ ચકોરી કાવ્ય કાલિદાસનું એક એટલું જોરદાર છે કે એક કાવ્યના આધારે એને કુલગુરુની પદવી મળી જાત. એમાં એવું છે કે ચકોર નામનું પક્ષી રાતના જ્યારે ચંદ્ર ઉપર ચડે ને એની દ્રષ્ટિ ચંદ્ર માટે એને એટલો પ્રેમ છે ચકોર પક્ષીને કે એક મટકું માર્યા વગર એ અનિમેષ અનિમેષ સતત એને જોયા કરે. એટલું નહીં, આમ જોતા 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 ચંદ્ર ઊંચે ચડે એમ આમ પાછળ ગળથોલિયું ખાઈ જાય, પણ એક સેકન્ડ માટે પાછું વળી નથી જોતો. એ એટલી વાર ચંદ્રનો વિરહ થઈ જાય તો મારો, પછી આમ બાપા પાછળ પડે પડી જાય એટલું નહીં મરી જાય પણ પાછું વળીને જોતો નથી. એમાં એક વખત કવિ નીકળ્યા, કવિ જંગલમાંથી, કવિ કવિ છે ને, કવિ બધા સાથે વાતો કરી શકે, કવિ પશુઓ સાથે વાતો કરે. બાની કે પ્રભાવ સે પરાક્રમ કી લેખીની સે સદીઓ સે સોયે હુએ ભાવો કો જગાતે હૈ જિંદા કરતે હૈ જાન મુર્દા દિલો મેં દાલ જબ હમ કાવ્ય સુધા ધારા બરસાતે હૈ નૂતન હજારો રસિકો કે બીચ બાંધતે સભા તો એક અનોખી છબી છાતે હૈ તારે નહીં જાતે સસી નહીં જાતે અરે રવિ નહીં જાતે વહાં કવિ હમ જાતે હૈ. એટલે કવિએ ચકોર પક્ષીને કીધું, એ એ ભાઈ જંગલમાંથી નીકળ્યા હતા શું કરે છે? તો કે મારા ચંદ્રને જોઉં છું. એટલે કવિએ કીધું કે જો તું ધરતી ઉપર છો, ચંદ્ર છે આકાશમાં, તારો ને ચંદ્રનો ભેટો થવાનો નથી, એ 100% વાત છે. અહીં કદે મેલેવાર આવ્યો ન, અને તોય તને ચંદ્ર આટલો વાલો છે અને તું એમ કહેશ કે હું મારા ચંદ્રને મળું છું. એટલે કવિએ કીધું જે હો કે તું છો ધરતી ઉપર અને તારા બાપ દાદા આમને આમ ગુજરી ગયા, હજી સુધી કોઈ ચંદ્રને મળ્યો છે? છડી દે ધંધો ન કરાજે, વેને ઘરે સમીરો સુઈ જા. પણ ઓલો માને નહીં, અરે પણ રહેવા દે ચકોર કે કવિરાજ, તમને શું ખબર પડે મારા ચંદ્રનો મારો પ્રેમ શું છે? પણ તમે મારું એક કામ કરશો? હા હા, વાત હવે આવે છે. શું? તો કે તમે જંગલમાંથી નીકળ્યા છો ને ચકોર કે હું મારા ચંદ્રને જોતા જોતા કવિરાજ કદાચ અહીંયા મરી જાઉં ને, તો એક વિનંતી કરું, તમે મારું એક કામ કરી દેજો. આ રડતા રડતા ચકોર બોલતો હતો, આંખમાં આંસુ, અને એમ કહેતો હતો કે કવિરાજ તમે મારું એક કામ કરી દેજો. શું? કે હું મારા ચંદ્રને જોતા જોતા કદાચ અહીંયા મરી જાઉં ને, તો તમે મારું એક કામ કરજો, મારો અગ્નિ સંસ્કાર કરી દેજો. ચકોર પક્ષીએ કીધું, તો વાત આવી અગ્નિ સંસ્કાર. એટલે કવિએ કીધું ચકોરને કે માની લે કે હું અગ્નિ સંસ્કાર કરી દઉં, પછી ચકોર કે પછી હું મારા ચંદ્રને મળીશ? તો કે મરી જઈશ, રાખ થઈ જઈશ, પછી શું ચંદ્રને મળીશ? ધૂળ મળીશ? તો કે મળીશ ચકોર કે, કારણ કે મને વિશ્વાસ છે કવિરાજ. ચકોર પક્ષી કે તમે મારું એક કામ કરજો, હું મારા ચંદ્રને જોતા જોતા નાખી દીધું ઉપર ગાદલું નાખી દીધું. તો ન કરે નારાયણ ને હું કદાચ અહીંયા મરી જાઉં, ચકોર પક્ષી છે. કારણ કે 17 સા નો બદન જુઓ તમે સાહેબ, સોનભાઈ એમાં પણ કીધું છે એ 17 સાની જામી પ્રેમી ની છે મુનાદી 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 સતાર સાની પ્રેમીની છે મુનાદી મુનાદી એટલે જારા પ્રીતિ કરો તો એવી ઓ પ્રીતિ કરો તો એવી જેમ ચંદ્રને ચકોરી કાનો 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 છે રાધા ગોરી છે એક નવલ કિશોર
छेक नवल की सोरी चकोरी प्रीति करो तो एवी जेम चंद्र ने चकोरी एने पर दृष्टांत सेनु आप्यु चकोरी नु अने तुलसी पण एम लखे सहज विराग रूप मन मोरा भये चकित जीमी चंद्र चकोरा भये चकित जीमी चंद्र चकोरा सहज विराग रूप मन मोरा भये चकित जीमी चंद्र चकोरा सहज सहज विराग रूप मनमोरा सहज विराग रूप मनमोरा चंद्र चकोरा सहज विराग रूप मनमोरा भये चकित जिमी चंद्र चकोरा सहज विराग जय हो समाज सहज विराग रूप मनमोरा भय चकित जिमी चंद्र चकोरा सहज विराग रूप मनमोरा भय चकित जिमी चंद्र चकोरा सहज विराग रूप मनमोरा सहज तो चकोर पक्षी नो दृष्टांत एटला माटे आपवामां आव्यो छे मूळ आपणी वात हती कारण के आम सीधे सीधी लिंक जळवायली होय एमां चकोर पक्षी एटले कीधुं कविराज एक काम करजो मारो अग्नि संस्कार करीने तमे नीकळी जाजो पछी अहींया राखनी ढगली पड़ी रहेवा देजो पछी मने खातरी छे भगवान शंकर अहींथी निकळशे महादेव अहींया रातवासो करशे सवारमां नदीमां स्नान करशे बीजा दिवसे शंकरने चोड़वा माटे शरीरे राख जोईए चकोर पक्षी के कविराज भले हूँ मरी जाऊँ એમાં મારી રાખની ઢગલી પડી હશે ને એ મહાદેવને મળશે રાખ ગોતશે અને એમાં એકાદ ચપટી લઈને આમ લગાડશે શરીરે એક મુઠ્ઠી અને ચકોર પક્ષી કે મારા રાખની એક ચપટી ભરી બળી ગયેલા ચકોર પક્ષીની રાખની ઢગલી કપાળે લગાડશે અને શંકરના કપાળમાં ચંદ્ર ને એને હું મળી લઈશ મરી જઈશ રાખ થઈ જઈશ પણ મળીશ એટલા માટે છેલ્લું દ્રષ્ટાંત આપવું હોય પ્રીતિ કરો તો એવી જેમ ચંદ્ર ને ચકોરી કાનુડો કાણો છે પ્રેમ સર્વવ્યાપી છે પ્રેમ સર્વવ્યાપી વહેમી જનો સુજાણે છે પ્રેમ સર્વવ્યાપી વહેમી જનો સુજાણે અજ્ઞાની જીવ ગા અજ્ઞાની જીવ જાય જ્યાં મનનું જાય દોરી અને આ તરજમાં બાપુ આની એક સ્પેશિયલ તરજ હાર્મોનિયમમાં વગાડતા આ આ ભજનમાં અગરું છે
ऊपर ये बात ये बात क्या बात गर्गाचार्य महाराज ने जगह मां आम तो कृष्ण शब्द नाम पाड्यू छे ने वर्ण साथे छे श्याम એટલે કૃષ્ણ એટલે કાળો બધાને આકૃષ્ટ કરશે એથી નામ આનું કૃષ્ણ પાડું છું અને આના નામ તો કેટલા 12 રાશિમાં એવું કોઈ નામ નથી જેમાં કૃષ્ણનું નામ ન હોય મથુરા માં મોહન ગોપુર નો ગોવાડિયો મથુરા માં મોહન ગોપુર નો રે मेरा भाई नो गिरधर गोपाल मेरा भाई नो हे मेरा भाई नो गिरधर गोपाल क्या नाम है लक्ष्मी तुमको तरी हरि तारा से हजार नाम कया नाम लक्ष्मी तुमको तरी हे हरि तारा से हजार नाम हजार भाषा में कितरो फेर पांच हजार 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 कितरो फेर भाई नहीं अरे तारा छे हजार नाम क्या नाम है लक्ष्मी गंगोत्री हे हरि तारा छे हजार नाम कया नाम लक्ष्मी गंगोत्री हे मथुरा मा मोहन गोपुर नो गोवाड़ियो मथुरा मा मोहन गोपुर नो रे गोवाड़ियो मेरा भाई नो गिरधर गोपाल मेरा भाई नो भाषा नी मधुरता जो सर જી ભાષા મીઠી બોલ મધુર વાણી છે આમ તો ભલે આપણે બધા ચારો એ ક્યા નામે લખવી કંકોતરી એ હરિ તારા છે હજાર કોણ એડો કયા રે નામે લખવી કંકોતરી નામકરણ સંસ્કાર સંપન્ન કૃષ્ણ નંદ નંદન ભગવાન કી જય વાસુદેવ વાસુદેવ નો દીકરો એટલે વાસુદેવ નંદ નંદન યશોદા સુતમ મધુ નામના રાક્ષસ ને માર્યો મધુસૂદન કેશી દૈત્યને માર્યો એથી કેશવ મુરલીધર ગિરિરાજધારી ગોવર્ધનધારી गिरधारी नागर कहती मीरा सूर को श्याम लुभाया सूर को श्याम लुभाया तुकाराम ने अरुणाम दियो है अरे तुकाराम ने अरे नाम दियो है विठल विठल गाया श्री राधे गोविंदा मन बजले हरि का प्यारा नाम है गोपाला हरि का प्यारा नाम है गोविंदा हरि का प्यारा नाम है गर्गाचार्य एम कहे छे मां आनु नाम दिलकस तेरा नक्शा है सूरत तेरी प्यार जिसने भी तुम्हें देखा वो जान से वारी है आए ईश्वर एकाद करी ले ली कृष्ण माटे दिल ओ दिल कस तेरा नक्शा है
सूरत तेरी प्यारी है, ओ सूरत तेरी प्यारी है, जिसने भी तुम्हें देखा वो जान सवारी है, दिल कस तेरा नक्शा तेरी प्यारी है, नहीं भी तुम्हें देखा हो जान सिवारी है, अने केव क्या पेश करे तुझको, क्या चीज हमारी है, क्या पेश करे तुझको, क्या चीज हमारी है, ये दिल भी तुम्हारा है, दिल भी तुम्हारा है, जान भी तुम्हारी है, जिसने भी तुम्हें देखा वो जान सवारी है, सारे में तुम्हारे हैं, किस्मत ये हमारी है, किस्मत ये हमारी है, हमें दिल में छुपाए रखना, हमें दिल में छुपाए रखना, आरज़ू ये हमारी है, हमें दिल में छुपाए रखना, आरज़ू ये हमारी है, दिल बस तेरा चेहरा है, ओ तेरी प्यारी है, ओ सूरत तेरी प्यारी, नामकरण संस्कार संपन्न थयो, पछी गोकुळनी गलीओमां भगवान रमवा माटे जाए, आमां अमुक गोवाड़ियाओना नाम आप्या छे, श्रीदामा, स्तोक, मधुमंगल, जेने भगवाने भाईबंध बनाव्या छे, अने जो नौ प्रकारनी भक्ति छे भगवानमां, श्रवण, कीर्तन, स्मरण, पाद सेवन, अर्चन, वंदन, दास्य, सख्य ने आत्मनिवेदन नो थयुं, एमां गमे ए रीते भगवानी भक्ति थाय, पण सख्य अने आत्मनिवेदन ओ ए बे भक्ति एवी छे कि सामेवाळानी मरजी होय तो मळे, मित्र मित्र भाव हूँ तमने कहूँ मारे तमारू मित्र बनवू छे, तमे स्वीकार न करो तो गोवाड़ियाओने भगवाने मित्र भाव एवो छे ई केटला श्रेष्ठ माणसो छे, हे श्रीदामान स्तोकने, एमां एक गोवाड़ियो हाव दुबड़ो पातळो, कन्हैया एने पूछ्यू भाई बन तारू नाम शुं, तो के मनसुख, भगवान के तारू नाम मनसुख पण तने तनसुख नथी, शुं कीधुं, तनसुख नथी तनसुख, रणम करतवा घृतम पीबेत, कारण के लेणेदार मारी ना के खाईए नहीं तो मरी जाइए, तो के अमारा घरे दूजाणा थोड़ा छे, कनैयो के पाड़ोशीना घरे तो छे ने, तू तो श्रीमंत छो, मागवा जवानू, तो के रोज केटलू मागवा जाइए, अर्धे अर्धा ठामड़ा ऊपर पाड़ोशीना नाम छे, अमुक माणसो एटलू मागे, अमुकना घरमां अर्धे अर्धा ठामड़ा ऊपर पाड़ोशीना वासण, वासणमां नाम ज पाड़ोशीना, रोज लेता आवे, दियो तो भूकी वरी वाटको रही जाए घरमां, अर्धे अर्धा ठामड़ा ऊपर, तो कनैयो के चोरी करीने खावानो, એમ શું વાત કરે છે, પકડાય નહીં, કને એવું કે આપણે મંડળ બનાવી અને આખું મંડળ બનાવી, એનું નામ પાડ્યું ચૌર્ય વિદ્યા પ્રસારણ મંડળ, પ્રમુખ પોતે પ્રેસિડેન્ટ, બલરામ ઉપરું, બાકી મળે સભ્ય, પાંત્રી પાંત્રી વર્ષના પરણાયના નામ લખાવ્યા,
અને પછી નીકળે. કોઈ પણ ગોપીનું ઘર એવું બાકી નહીં જ્યાં ચોરી કરવાની બાકી ને ફરિયાદ આવવાનું ચાલુ થયું. યશોદાદી પાસે ટોળું આવ્યું, કીધું માં છોકરાને આદત બહુ ખોટી પડી છે, એકનો એક દીકરો તું વાળી લે નહીંતર ગોઠણમાં માથું મૂકીને રોવાનો વારો આવશે. ગમે એટલે ઊંચામાં સિકામાં માખણ લટકાડીએ. યશોદાજીએ કીધું મારે, મને તો આખો દિવસ ઘરમાં દેખાય છે, હું 100 વાર મનાવું ત્યારે 1 કોડિયો માંડ માંડ મૂકે છે મોઢામાં, અમારા ઘરે ક્યાં માખણ ઓછું છે. ગોપીઓએ કીધું માં વાંધો એ નથી, એકલો આવે ને તો વાંધો નહીં, પણ બીજાને લઈ આવે છે, આખી ટોળી આવે છે. કાન પકડીને કીધું યશોદાજી બેટા બધાને લઈ જાય છે. કનૈયાએ કીધું માં એમાં મારો ગુનો નથી, નાનો છોકરો ને આવું બોલે એટલે કેવું ગમે. કનૈયાએ માને કીધું માં તે મને શીખવાડ્યું હતું ને, એકલા ન ખવાય ખવડાવીને ખવાય, એટલે બધાને લઈ જાઉં છું. વાહ યશોદાજી તો દુખણા લીધા, જો આ સંસ્કાર. તો કે માં એનો વાંધો નહીં, પોતે આવે એનો વાંધો નહીં છોકરાને, પણ મરકાન ભોક્ષણ, મરકાન ભોક્ષણ વાંદરાઓને ખવડાવે. કનૈયાએ કીધું બેટા વાંદરાઓને માખણ માણસોને મળતું નથી તું વાંદરા. તો કે માં આમાં તે મને શીખવાડ્યું હતું, અમે ખાતા હોઈને વાંદરા બિચારા ગરીબડું મોઢું કરીને ઉભા. જીવ દયા, પ્રાણી માત્ર માટે દયા. વાહ યશોદાજી રાજી થઈ ગયા, આવું બધું શીખી ગયો છે. તો કે હા માં તે શીખવાડ્યું હતું. ગોપીઓ કે માં બીજું બધું ઠીક, ભાંડમ ભીંડ નથી, માટલા ફોડી નાખે. તો કે માં નહીં ફૂટે તો ઓલા કુંભારનું કોણ, એને એનું એ બિચારો કાલ રડતો હતો, ખાવા માટે દાણા નથી, માટલા વેચાતા નથી. ગોપી કે માં સવારમાં પહોરમાં વહેલી સવારમાં અમારા બાળકોને ચીરોટિયા ભરી ભરીને જગાડે. તો કનૈયાએ કીધું બેટા તું આવું કરે. તો કે માં આમાં હું ગોપીઓનું કામ કરું છું, કારણ કે તે મને એમ શીખવાડ્યું હતું કે સંસ્કારી છોકરા જલ્દી વહેલા સવારમાં વહેલા ઉઠી જાય, અને આ ગોપીઓ કામના લોભમાં છોકરાને મોડા ઉઠવાની ટેવ પાડે છે, કારણ કે છોકરા ઉઠી કમ કે નડી, એટલે જલ્દી જલ્દી કામ કરી લે, એટલે એ શું કામના લોભમાં છોકરાને મોડા ઉઠવાની ટેવ પાડે છે. અને હું જઈને બધી ગોપીઓના છોકરાને વહેલા ઉઠાડી દઉં, તો કોનું કામ કરું છું, ગોપીનું કે મારું. વાહ યશોદાજી ગોપીઓને કીધું આભાર માન મારા દીકરાનો, તમારા છોકરામાં સારા સંસ્કાર નાખે છે. ગોપીઓ કે માં રહેવા દે, અમને ખબર છે કેવા નાખે, એકેય ફરિયાદ માનતા નથી. એમાં યમુનાના કિનારે કોઈ ગોપી બેડા ઉઠેકતી, કોઈ ગોપી પાણી ભરતી હોય, વાતો કરતી હોય કે આ નંદ બાવાના દીકરા તો આખા ગામને. યશોદાજીએ બધાને કહી દીધું હતું સાબિતી પુરાવા સહિત આવજો તો જ આવજો, નહીતર નહીં, કારણ કે આખો દી ઘરમાં દેખાય. એમાં કોઈ ગોપી બેડા ભરતી હોય, કોઈ ગોપી પાણી ભરતી હોય ઉટકતી હોય બેડા ઉટકતી હોય, એમાં એક ગોપીએ કીધું બેન બીજું બધું તો ઠીક, સવારમાં હું વહેલી સવારે પાણી ભરીને આવતી હતી, એમાં ગિલોલ જેવું બનાવ્યું. ગિલોલ આવે ને છોકરી ગણે યાદ એને રબડ બાંધી એને પાણાનો ઘા કર્યો, આખા શરીરે પાણી પાણી, પાછો બોલ્યો શુદ્ધો કૃષ્ણાનમ સમર્પયામિ. ગોપી સવારમાં નાઈ નહોતી એટલે પહેલા તને નવડાવી, નાયા વગર ઘરના કામ ન થાય, પહેલા નવડાવી. એક ગોપી કે તને આનાથી નવડાવી ને, મને ઘીથી નવડાવી. સવારમાં પહોરમાં ગીલો આખા શરીર, 3 દી તો ઓલી ભૂતળો માટી ચોડી મોંગણ માટી, ત્યારે ચીકાશ ગઈ. પહેલા તો સાબુ ને હવે નીકળ્યા ભાઈ બાપા, વડીલોને ખબર છે આ માટી હતી, હવે તો કેટલી કચ્છમાં દયા થઈ ગઈ માટી, વિદેશોમાં જાય છે કન્ટેનરોમાં, સમજાતી ને કા પહેલા માટી જીવી હે મીઠી જાય કેટલી ભાઈ, નાવામાં હાલે ને ખાવામાં હાલે નથી. તો એમાં એક ગોપી કે આટલી એવી ફરિયાદ, એમાં બાપા લખ્યું છે પ્રભાવતી નામની એક ગોપી, અભિમાની ગોપી, આખા ગામને માથેલી એવી બાઈ. એણે કીધું તમારા ઘરે કનૈયો આવે માટલા ફોડી, એકવાર મારા ઘરે આવે ને તો કાળિયાની ખબર પાડી દે. એક છોકરાએ વાત સાંભળી લીધી, સરદારને પાસે જઈને કીધું સરદાર બાતમી છે, પ્રભાવતી એમ કહેતી હતી કે અમારા ઘરે આવે તો કાળિયાને મારે વગર એમ. તો કે કાલે એના ઘરનો પ્રોગ્રામ, બીજા દિવસે મંડળી થઈ ભેગી, કારણ કે મંડળની મીટિંગનું ઠેકાણું નક્કી, સમય નક્કી, સ્થળ નક્કી, ક્યાં જશું. તો કે પ્રભાવતીના ઘરે આવ્યા. એ કાળમાં તાળા તો હતા નહીં, સાંકળું હતી અંદર, પાણી આરે બેરલું ન જોયું, ઇંઢોળી ન જોઈ, નક્કી કર્યું પાણી ભરવા ગઈ છે. આટલે ઊંચે સિક્કામાં માખણ, આ લોકોનું તો પ્રેક્ટિસ પડી ગયેલી. પરણેલા પરણેલા નીચે ઉભાર્યા 4-3-2 ને એના ઉપર કનૈયો, અને ગોળની થેલી ઉપર જેમ મકોડા જામે માટી જામી પડી. ખવાય એટલું ખાધું, આને આ વાંદરાઓને પણ આપ્યું, તોય અડધું માટલું વધ્યું, કારણ કે પ્રભાવતીના ઘરમાં ચોરી થઈ નહોતી, કામકાજના હિસાબે મથુરા વેચવા નહોતી ગઈ. કનૈયાએ કીધું હવે કોઈને ખાવું છે, પૂરું ભાઈ ધરાઈ ગયા. વાંદરાએ મોઢું ફેરવી લે તોય અડધું માટલું વધ્યું, તો એક કામ કરો ગોપી આરસુડી છે, આના ઘરની ગાર ઉખડી ગઈ છે, લીપણ કરી દે. અને માખણનું લીપણ ચાલુ કર્યું, બોલો ઘરમાં મંત્રો બોલતા જાય. છેલ્લે માટલાને કીધું હવે માટલાને જય સિયારામ, માટલું ફોડ્યું, અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ,
હવે બધા બહાર નીકળો, લીપણ કરી સાંકળ ચડાવી દીધું, ઉમરા દેવ ને પગે લાગો, હે ઉમરા ના દેવ જે આવે એનું રક્ષણ કરજો. કેવી લીલા થઈ હશે, કેવી લીલા. બ્રાહ્મણો વાસ્તુ કરાવે ને તો ઉમરાના દેવો અધો દેહલી નમઃ દ્વારશ્રીય નમઃ, ઉમરાના દેવતાઓને કીધું પગે લાગીને રક્ષા કરી દે. આવી પ્રભાવથી પાણીના બે માટલા, એટલે હેઠે તો જોવાય નહીં. આને જે અને જે પગ મૂક્યો માખણ ઉપર અને જે લસરી સીધી સામેની દિવાલે જઈને ભટકાણી, એ તો હારું થયું દિવાલ આવી ગઈ, પડી માટલા ફૂટ્યા. એક તો માખણ હતું ને એમાં પાણી આવે એટલે કેવી દશા થાય, ત્યાંથી ઊભી થવા જાય એટલે સીધી. ઓ હો હો, હજી તો ગલી કાલે હું વાત કરતી હતી, મારું નામ પ્રભાવતી મૂકું નહીં. આવી યશોદા પાસે બહાર નીકળો, બીજા કોઈનું માનતા હો નહીં માનતા હો, પણ મારું નામ પ્રભાવતી છે, તમારા દીકરા મારા ઘરે ખેદાન. ફરિયાદ સાંભળી સાંભળી યશોદાના કાન પાકી ગયા હતા. બહુ છોરા તોફાનીથી વિચારી માં કરો કરે કેટલી ફરિયાદો. યશોદાજી ગુસ્સે ન થાય, પ્રભાવતીને કીધું, જો પ્રભાવતી ગામની બધી ગોપીઓને કીધું છે સાબિતી પુરાવા સહિત મારા દીકરાને પકડી લાવજો, તારી પાસે સાબિતી છે ઉપર બીજી વાર આવતી નહીં. પ્રભાવતી ગઈ પણ એને ખબર હતી આજે આવ્યો કાલે આવ્યો વગર રહેશે નહીં, પણ મૂકું નહીં. બીજા દિવસે પ્રભાવતી બુદ્ધિશાળી ગોપી પાણીયાથી બેલનું હિંડોળી લઈ અંદર નવરડામાં સંતાડી દીધા, એક લાકડી લઈ લીધી અંદર પોતે સંતાઈ ગઈ અને આવ્યા મંડળી. બે જણાને કીધું તપાસ કરી આવો, પાણીયારે બેલનું હિંડોળ ન જોઈ, અંદર જોવા કોણ જાય, અને આ અંદર સંતાઈ ગઈ માખણ દેખાય એવી રીતે, આજ તો પકડી ગમે તેમ કરીને મારવો છે. બેસી ગઈ, આવ્યા બધા અંદર બે ત્રણ, એમાં એનો દિયરે ભેગો. પ્રભાવતી કે આ પતવા દે પછી તારી ખેર નથી. બધા ભેગા આવ્યા, ત્રી પાંત્રી આખું ઘર ભરાઈ ગયું. ત્યાં કનૈયો કે બધા અંદર ક્યાં આવો છો, બે જણા બહાર ઉભા રહ્યો, આવતી દેખાય એટલે સીટી કરવાની. વાહ કામ કેટલું પાકું. આવ્યા આને એમ કે આટલે માખણ ઊંચા, પણ આને તો પ્રેક્ટિસ પડી ગયેલી. બે ત્રણ ચાર ઉપર પકડ્યો માટલો ને આ ધન્વંતરી અમૃતનું કુંભ લઈને પ્રગટ થાય, પાટિયું લઈને આવી. ત્યાં તો મારો ભાગો ભાગો, એકબીજા ઉપર પડતા જાય, ગડથોલિયા ખાતા જાય, એ નીચેવાળા બધા ભાગી ગયા. અને આ કનૈયો લટક્યો માટલામાં, ઓલો સિક્કાની માટલીમાં, પણ ટાવરનું જેમ કાંટો લટકે એમ. હવે આવા દર્શન કોઈ હવેલીમાં નહીં થયા હોય, કેવી લીલા હશે. પ્રભાવતી ગામ નામ લટકતો રહે, તારી માં માનતી નહોતી ને કે સાબિતી પૂરો, હમણાં જ બોલાવ્યો. કનૈયો કે પ્રભાવતી પકડાયો મંજૂર, બસ આને નાટક બધા આવડે, બે લાફા ખાઈ લઈશ, પણ તું માને બોલાવવા જાવ એટલી વારમાં તો હું પડી જાઉં કંઈક થઈ જાય, એના કરતા તું મારું બાવડું પકડી મા પાસે લઈ જા. આજ મંજૂર પકડાયો પ્રભાવતી કે આવ્યો ને એઠે, હાલ આવ નીચે. આવ્યો નીચે, નીચે આવ્યો એટલે કપડાં માખણ માખણ, કારણ કે ઉપર જ ચાલુ કરી દીધું હતું, મોઢું માખણથી ભરેલું કપડાં, હાથ લૂછવાનું ચાલુ કર્યું. એટલે પ્રભાવતી કે રેવા દે કાળિયા, આ સાબિતી છે તારી માં એમ કે છે સાબિતી. નીકળ્યું સરઘસ. ગોવાળિયા વિચાર કે આ બાઈ ખતરનાક છે, આમને આમ પકડાઈ જશે અને આજ માર્યા વગર મૂકશે નહીં. જેવું ઘર નજીક આવવા લાગ્યું, રસ્તામાં બજાર આવી, બજાર આવીને એટલે પ્રભાવતી ઘૂમટો તાણ્યો. વડીલો બેઠા હોય ને એટલે ઘૂમટામાં લાજમાં છે ને રસ્તો જ દેખાય, બીજું કઈ દેખાય નહીં. અને પ્રભા કનૈયા આમ પાછળ ટોળામાં જોયું, પ્રભાવતીનો દિયર હતો ને એને નજીક બોલાવીને કીધું અહીંયા આવો ઈશારાથી. ઓલો જેવો નજીક આવ્યો ને એટલે પ્રભાવતી કનૈયા કીધું, આહા એમાં શું કહેતી ફરે છે, માખણ ખાઈએ છે બે લાફા ખાઈ લેશું, પણ આજો મારો ડાબો હાથ જો લાલ લાલ થઈ ગયો, ડાબો હાથ મૂકો જમણો હાથ પકડ. પ્રભાવતી કે ઘરે પહોંચવા દે, બે લાફા પડશે ને ત્યારે. અરે પણ મારો લાવ જમણો હાથ. કનૈયાએ જમણો હાથ આપ્યો પણ પોતાનો નહીં, એને દિયર દો. સભ્યને ચડાવી દીધું, પ્રમુખ છટકી જય સિયારામ અને ગયો. પ્રભાવતી પહોંચે એની પહેલા યશોદાના ખોડામાં જઈને કીધું, માં હું તારો દીકરો કે નહીં. બોલે હા, હું થોડો ચોરી કરવા જા, આખા ગામની ગોપીઓ મારી પાછળ પડી છે. હવે જોજે હમણાં અહીંયા બેઠો છું ને, હમણાં એક ગોપી આવશે, મનમાં કીધું રસ્તામાં મૂકીને આવ્યો છું, આવશે યશોદાજી કે આવા દે ઈ છે ને હું છું. કનૈયો કે હવે મોરચો તૈયાર છે અને આવ્યો યશોદા. યશોદાજી બહાર નીકળો, બીજા કોઈ નહીં માનતા, મારું નામ પ્રભાવતી. આજ તમે કહેતા હતા ને સાબિતી પુરાવા, જોઈ લો સાબિતી પુરાવા. આના કપડા માખણ માખણ, હાથ માખણ, મારી નજર સામે બે લાફા નહીં મારો ત્યાં સુધી અહીંથી જવાની નથી. ઉપવાસ ઉપર ઉતરીશ, દેહ પાડીશ. ખરેખર અત્યારના જમાનામાં તો સરળમાં સરળ સાધન, મંડપ ખોડીને વહી રહી ઉપવાસ ઉપર ઉતરી, બીજું કાંઈ જોયું જ નથી એના સિવાય કઈ માણસ નહીં. ખરેખર ઉપવાસ ઉપર ઉતરીશ. પ્રભાવતી એમ કીધું, મારો નહીં ત્યાં સુધી ઉપવાસ ઉપર ઉતરીશ, દેહ પાડીશ. યશોદાજી બહાર નીકળ્યા. કનૈયા તો કહા, કનૈયાએ કીધું દેહ માં તાળી જો. એને એમ કે નંદરાય બેઠા એટલે ઘૂમટો તાણી રાખ્યો, એટલે કીધું યશોદાજી પ્રભાવતી તું એક કામ કર, અહીંયા નંદ બાવા નથી બેઠા, તું ઘૂમટો ઉગાડ. પ્રભાવતી આમ લાજ ઊંચી કરી સામે યશોદાને જોયા, યશોદાની ગોદમાં બેઠા બેઠા ન્યાથી ઓલાઈ કીધું, જય શ્રી કૃષ્ણ માસી, ઓ તારી ભલી થાય. ત્યાં ક્યાં ઉગી ગયો,
તો આ પકડ્યો ઈ કોણ? જોયું જોયું ડિયર. ઓ બાક કાપો તો લોહીને નીકળે એવી દશા થઈ ગઈ. યશોદાએ કીધું શું કામ મારા દીકરાની પાછળ પડી છે, નીકળે હવે આવતી નહીં. એ ગઈ તો કરી પણ છોકરાએ ઉર્યો બોલાવ્યો પાછા. કનૈયાએ કીધું માં હમણાં રમવા, છોકરાને શોર્ટકટ બહુ ખ્યાલ હોય ગામના ગલીઓ. હળી કાઢીને પ્રભાવતી પહોંચે એની પહેલાં પહોંચી ગયો અને જઈને કીધું જય શ્રી કૃષ્ણ માસી, પકડી લીધો, માર ખવડાવી લીધો. પ્રભાવતી કે યાદ રાખ કાઢ્યા, આજ મને ખબર પડી ગઈ પકડવામાં તું હાથ બદલવામાં રમત કરી ગયો, પણ બીજી વાર મારા પાસે આવ્યો ને તને માર ને ખોડાવું તો મારું નામ પ્રભાવતી ચેલેન્જ આપી. કાળિયા કાળિયા કીધો ને નામ બગાડે એટલે આનો મગજ છટકી ગયો. ગઈ પબલી તું એ સાંભળી લે, આજ તો તે મને પકડવાની કોશિશ કરી ને મેં તારા દિયરનું બાવડું તારા હાથમાં આપ્યું, પણ બીજી વાર કોશિશ કરી તારા ધણીનું બાવડું હાથમાં ન દઉં તો મારું નામ પણ કૃષ્ણ કનૈયો નહીં. કેવી લીલા સાહેબ, ચાર પાંચ ગોવાર તોડે મડીને એક બીજાને કાંધે જડીને, ચાર પાંચ ગોવાર તોડે મડીને એક બીજાને કાંધે જડીને, મટકી માં મોલી મારે મારો શ્યામ શ્યામ આવીને મારી મટકી મોળે, એ ઝુમર ઝુમર મારા કંડોળા ગાજે, હર ઝુમર મારા બલ્લોણા ગજે, જગ શ્યામ આવીને મારી મટકી પડે, શ્યામ આવીને મારી મટકી પડે. અરે નંદ બાવાને ઘરે નવલાખ તુંગે, યશોદા માને ના મૈણા બલોવે, નંદ બાવાને ઘરે નવલાખ તુંગે, યશોદા માને ના મૈણા બલોવે, વૃંદાવન વિહારી લાલ કી. કથાને આપણે વિરામ આપીએ છીએ, એ પછીનો ક્રમ દામોદર લીલા બપોર પછી દેશું. અને આજે રાયણ ગામ દાદા બાપાનો પરિવાર આખો ચરણ સમાજ સાથે અને એક બહુ સુરૂ રૂડું આયોજન છે અહીંયા ધર્મનાથની જગ્યા આવી પાવન ધરા છે. આ તો બે ઘડી જયસ્કાર સાથે કચ્છ યુનિવર્સિટીના માજી કુલપતિ કાંતિભાઈ ગોર, તો એમને પણ કંઈક વક્તવ્ય આપવાનું છે. ગાદલે ચિઠ્ઠી લઈ હતી એને મોઠ એક બાપાનું છે ચિઠ્ઠી, એ તો પછી આપણે લઈ લેશું. શિવપુરાણની વાયુ સંહિતાનો પ્રશ્ન છે બાપા, નિમિષથી કરીને બહુ જોરદાર પ્રશ્ન પૂછે છે બાપા. કાળની ગણના, નિમિષ, પલક, પ્રહર ત્યાંથી શરૂઆત થાય છે, એ આપણે લઈ લેશું યોગાન યોગ કથા દરમિયાન. તો નાગાજન સાહેબને કહીએ કે પોતાનું અમારા સમાજના રાજકીય ક્ષેત્રના પણ પ્રતિષ્ઠિત નાગરિકો વધાર્યા છે, મહારાજજી માવાજી સાથે સાથે મા જે પણ પધાર્યા છે બધાને સાદુવાદ સાથે સન્માનનો દોર આપણે લઈ લઈએ. ધન્યવાદ. હલ મહારાજ શ્રી, સુંદર કથાનું વાંચન મહારાજ શ્રી, મારા દાદીમા પણ આપના ખૂબ વખાણ.